Morning students. In last lecture we have studied the protection of the 1,2 diol and 1,3 diols. Here we are also going to protect the carbonyl groups in aldehyde and ketone. मतलब કે aldehyde અને ketonમાં જે કાર્બોનિલ ફંક્શનલ ગ્રુપ છે એનું આપણે પ્રોટેક્શન જોવાનું છે આની અંદર. તો ફર્સ્ટલી શું કામ એને પ્રોટેક્શન આપવાની જરૂર પડે છે? તો આપણને ખબર છે કે આલ્ડીહાઇડ અને કીટોનમાં જે કાર્બોનિલ કાર્બન હોય એ કેવો હોય? ઇલેક્ટ્રોડેફિશિયન્ટ હોય, કારણ કે એની સાથે મોર ઇલેક્ટ્રોનેગેટિવ હિટ્રો એટમ ઓક્સિજન અટેચ છે. તો ઇલેક્ટ્રોન ડેફિશિયન્ટ હોવાને લીધે ન્યુક્લિયોફાઇલ ઇઝીલી કાર્બોનિલ કાર્બન પર અટેક કરી શકે. ધીસ ઇઝ ધ ફર્સ્ટ થિંગ. એન્ડ ધ સેકન્ડ થિંગ ઇઝ કે એનો આલ્ફા હાઇડ્રોજન જે હોય, કાર્બોનિલનો આલ્ફા હાઇડ્રોજન એસિડિક હોય. તો એસિડિક હોવાને લીધે જ્યારે બેઝિક કન્ડિશન હશે ત્યારે ઇઝીલી એને એબ્સ્ટ્રેક્ટ કરી શકે છે. તો આ બે પોઝિશનથી, આ બે રિએક્શન્સથી કાર્બોનિલને બચાવવા માટે આપણે એનું પ્રોટેક્શન કરવું જરૂરી બને છે. Now, ketones and aldehydes have the pi star orbitals, that is pi star antibonding orbitals. અહીં આપણને pi bond દેખાય છે ને, તો pi star antibonding orbitals as the lowest unoccupied molecular orbital. મતલબ કે લુમો તરીકે, એની લુમો તરીકે pi star હશે. Nucleophiles interact with these orbital by doing the 1,2 addition. મતલબ એટલે આપણી પાસે ન્યુક્લિયોફાઇલ છે ઇઝીલી અટેક કરી શકે છે. એક તો એની પાસે લુમોમાં પાઈ સ્ટાર ઓર્બિટલ છે, એટલે કે ખાલી છે. લુમો છે મતલબ કે ખાલી છે. તો જ્યારે ન્યુક્લિયોફાઇલ્સ હશે તો ન્યુક્લિયોફાઇલને ઇલેક્ટ્રિસિટી ડોનેટ કરીને પાઈ સ્ટાર ઓર્બિટલમાં ડોનેટ કરીને 1,2 ટાઈપનું એડિશન રિએક્શન આપી શકે છે. Bases interact with these orbital by deprotonation at the alpha position. મતલબ કે જ્યારે આપણી પાસે બેઝ હશે તો એ આલ્ફા પોઝિશન ઉપરથી હાઇડ્રોજન એબ્સ્ટ્રેક્ટ કરીને આ ઓર્બિટલ સાથે ઇન્ટરેક્શન કરી શકે છે. કોઈ ઓર્બિટલ છે કે પાઈ સ્ટાર ઓર્બિટલ સાથે. Two things can happen to the addition and the deprotonation. મતલબ કે આમાં બે રિએક્શન થઈ શકે. એક તો એડિશન એટલે કે ન્યુક્લિયોફિલિક એડિશન થઈ શકે, અને ધ સેકન્ડ વન ઇઝ ધ બેઝિસિટી, ડિપ્રોટોનેશન થઈ શકે. મતલબ કે અહીંયાથી પ્રોટોન રિમૂવ થઈ શકે, અથવા તો એને કહેવાય પોલિમરાઇઝેશન. પ્રોટોન રિમૂવ થાય તો એના પર ન્યુક્લિયોફાઇલ, મતલબ કે ન્યુક્લિયોફાઇલ બને, અનધર મોલ ઓફ ધી કીટોન સાથે રિએક્શન આપીને પોલિમરાઇઝેશન રિએક્શન પણ આપી શકે. ટૂંકમાં આ બે પ્રોપર્ટીને લીધે આપણે કાર્બોનિલને પ્રોટેક્ટ કરવું જરૂરી બને છે. And the most famous method for the protection of the ketones and aldehyde is that the protect of the aldehyde selectively in the presence of ketone. મતલબ કે આપણી પાસે બે વસ્તુ હશે, એક કીટોન પણ હશે અને આલ્ડીહાઇડ પણ હશે. તો કયું મોર રિએક્ટિવ છે? તો કે આલ્ડીહાઇડ ઇઝ મોર રિએક્ટિવ દેન કીટોન. તો જ્યારે આપણે પ્રોટેક્શન કરશું ત્યારે આલ્ડીહાઇડનું પ્રોટેક્શન થશે, કીટોનનું પ્રોટેક્શન નહીં થાય, બિકોઝ ધ આલ્ડીહાઇડ ઇઝ મોર રિએક્ટિવ દેન ધી કીટોન. તો અહીંયા આપણે ફર્સ્ટ સ્ટેપમાં કરીએ છીએ એનું પ્રોટેક્શન. અને પ્રોટેક્ટિંગ એજન્ટ કયા કયા યુઝ થાય છે? તો કે આલ્કોહોલ, અને અહીંયા 2 મોલ આલ્કોહોલ યુઝ કરવા પડશે. જો 2 મોલ આલ્કોહોલનું રિએક્શન આપણે આલ્ડીહાઇડ સાથે કરીએ તો અહીંયા આગળ શું બને? તો કે આને કહેવાય એસિટાલ. એસિટાલ લિંકેજ જનરેટ થાય છે, અને એસિટાલ બનવાથી કાર્બોનિલનું પ્રોટેક્શન થાય છે. શેની જરૂર પડે છે? તો કે 2 મોલ ઇથેનોલની સાથે આપણે કોઈ એસિડની જરૂર પડે છે, એટલે કે અહીંયા લીધેલો છે ડ્રાય HCl, અને ત્યારબાદ એને રિફ્લક્સ કરવાનું છે 12 મિનિટ સુધી. This is the protection step of the aldehyde, and the second step is the deprotection step. અને ડીપ્રોટેક્શન કઈ રીતે કરેલું છે? તો કે સિમ્પલ હાઇડ્રોલિસિસ વિથ ધ હેલ્પ ઓફ એસિડ. એસિડથી એનું ડીપ્રોટેક્શન કરવાથી અગેઇન આલ્ડીહાઇડ છે એ રીજનરેટ થઈ જાય છે અહીંયા આગળ. ના, ઇફ વી હેવ ધીસ ટાઈપ ઓફ કીટોન, મતલબ કે આપણી પાસે અહીંયા કીટોન છે, એનું આપણે કરાવવાનું છે એનું આપણે કરાવવાનું છે પ્રોટેક્શન. તો અહીંયા બે ટાઈપનું પ્રોટેક્શન પોસિબલ છે. મતલબ કે કિટોલાઇઝેશન ઇઝ નોટ ઓનલી થિંગ ધેટ કેન હેપન. મતલબ આપણે અહીંયા કીટોઇનોલ ટોટોમેરિઝમ થઈ શકે છે. અહીંયા આગળ હાઇડ્રોજન છે તો એ કીટોઇનોલ ટોટોમેરિઝમ કરે જો આલ્ફા હાઇડ્રોજન પ્રેઝન્ટ હોય તો. એપિમરાઇઝેશન કેન ઓલ્સો અકર. મતલબ કે જ્યારે આપણી પાસે આવી રીતે આલ્ફા હાઇડ્રોજન હોય કે જે કાયરાલિટી ધરાવતો હોય, અહીંયા આલ્ફા કાર્બન કેવો છે? કાયરલ કાર્બન છે. તો એને લીધે એનું જ્યારે કિટિનેશન થાય એટલે કે એનું ટોટોમેરિઝમ થાય તો આપણને બે ટાઈપની પ્રોડક્ટ આપે છે. મતલબ કે આપણે પ્રોટેક્શન કરીએ ત્યારે 2 ટાઈપ્સની પ્રોડક્ટ મળે છે. જોઈએ કઈ રીતે. સૌથી પહેલાં ફર્સ્ટ સ્ટેપમાં શું થાય? તો કે એનું કીટોઇનોલ ટોટોમેરિઝમ કરાવીએ તો ટોટોમેરિઝમ કઈ રીતે થશે? તો કે આ હાઇડ્રોજન અહીંયા આવશે અને આ બોન્ડ ઇલેક્ટ્રોન ખુલીને ઓક્સિજન ઉપર, જ્યાં આવી જશે અગેઇન હાઇડ્રોજન. એટલે એ હાઇડ્રોજન કયો હશે? ફર્સ્ટ સ્ટેપમાં શું થાય? તો કે અહીંયા જે હાઇડ્રોજન હશે
એસિડની પ્રેઝન્સમાં થશે તો એસિડનો હાઇડ્રોજન પહેલાં અહીંયા પ્રોટોનેશન કરશે, એના ઉપર પોઝિટિવ ચાર્જ આવશે પ્રોટોનેશન થવાથી. ઓકે, અહીંયા કર્યું, એના પર પોઝિટિવ ચાર્જ આવશે તો એ બાજુમાંથી ઇલેક્ટ્રોન ડેન્સિટી ખેંચી લેશે, તો એ આલ્ફા હાઇડ્રોજનને ખેંચશે. તો આ રીતે બનશે એનો એક ઇનોલેટ ફોર્મ. આ કીટો ફોર્મ છે, એનું ઇનોલ ફોર્મ છે, તો આને કહેશું કીટો ઇનોલ ટોટોમેરિઝમ. હવે આ જે કીટો ફોર્મ ઇનોલ ફોર્મ છે એમાંથી ફરીથી કીટો ફોર્મ બને તો એની ફરીથી બે પોસિબિલિટી છે. મતલબ કે આ ચાર્જ ડેન્સિટી પહેલાં અહીંયા આવશે ને ત્યારબાદ આ ચાર્જ ડેન્સિટી અહીંયા આવશે. તો અહીંયા જે હાઇડ્રોજન છે અત્યારે કોઈ પણ કાયરાલિટી છે નહીં આલ્ફા પોઝિશન ઉપર, પરંતુ હવે જે આવનાર હાઇડ્રોજન છે એની પાસે બે પોસિબિલિટી છે. મતલબ કે એ હાઇડ્રોજન કાં તો વેજમાં આવી પણ શકે ને કાં તો ડેશમાં પણ આવી શકે. જો વેજમાં આવે તો આ રીતની પ્રોડક્ટ મળે અને ડેશમાં આવે તો આ રીતની પ્રોડક્ટ મળે. મતલબ કે એટલે આપણને બે કમ્પાઉન્ડ મળશે જ્યારે આ રીતના કીટોનનું આપણે પ્રોટેક્શન કરાવીએ. અને પ્રોટેક્શન પ્રોટેક્શન કરેલું છે 2 મોલ ઓફ મિથેનોલ સાથે ઇન ધ પ્રેઝન્સ ઓફ એસિડ. એસિડની પ્રેઝન્સમાં એટલે આ ફોર્મેશન તો શું થયું છે, કીટાલનું ફોર્મેશન તો થયું છે, મતલબ પ્રોટેક્શન તો થયું છે, પ્રોટેક્શન. પણ અહીંયા આગળ આપણને 2 ડિફરન્ટ કમ્પાઉન્ડ મળે છે. અહીંયા તમે જોઈ શકો છો કે આની કાયરાલિટી અને આની કાયરાલિટી બંને અલગ છે. અહીંયા હાઇડ્રોજન વેજમાં છે તો અહીંયા હાઇડ્રોજન ડેશમાં છે. ધી પ્રોટેક્શન ઓફ ધી આલ્ડીહાઇડ એન્ડ કીટોન્સ વાયા સાયક્લિક એસિટાલ્સ. મતલબ કે સાયક્લિક એસિટાલથી પણ આપણે પ્રોટેક્શન કરી શકીએ. અહીંયા આપણે એસિટાલ તો બનાવેલા પણ સાયક્લિક નથી, એ સાયક્લિક એસિટાલ છે. અને એ સાયક્લિક એસિટાલ શેનાથી બનાવ્યા તો કે 2 ઇક્વિવેલન્ટ આલ્કોહોલ લઈને. તો આપણે 2 ઇક્વિવેલન્ટ આલ્કોહોલ લઈએ તો એ સાયક્લિક બનશે. તમારે સાયક્લિક બનાવવા છે તો કઈ રીતે બનશે તો કે એમાં પહેલાં ફર્ધર આપણી પાસે 3 ટાઈપ છે સાયક્લિક બનાવવા માટે. એક તો ફોર્મેશન ઓફ ઓક્સિજન એસિટાલ. મતલબ કે એસિટાલમાં બંને જગ્યાએ શું હશે, ઓક્સિજન હશે. પછી ઓક્સિજનનું રિપ્લેસમેન્ટ આપણને ખબર છે, આપણે સલ્ફરથી કરાવી શકીએ છીએ. The second thing is the formation of the sulfur acetal and the third thing is formation of the oxygen sulfur acetals. મતલબ કે આ 3 રીતના એસિટાલ્સ આપણે સાયક્લિકમાં બનાવી શકાય છે. નાઉ ઇનર્ટ વિથ ધી મેટલ હાઇડ્રેટ. હવે એની પ્રોપર્ટીઝ આપેલી છે. કોની પ્રોપર્ટીઝ તો કે ઓક્સિજન એસિટાલ છે આપણે ફોર્મેશન કરીએ તો એની પ્રોપર્ટીઝ આપેલી છે કે કેમાં સ્ટેબલ છે અને કેનાથી એનું ડીપ્રોટેક્શન થાય છે. Inert with the metal hydride reaction, organolithium reagents, basic solution of the water and alcohol, catalytic hydrogenation, Birch reduction, ઓક્સિડેશન ઇન અ ન્યુટ્રલ એન્ડ બેઝિક કન્ડિશન. મતલબ કે આટલી જગ્યાએ સ્ટેબલ રહી શકે છે કે જેમાં એની એસિટાલ લિંકેજ છે બ્રેક નથી થતી. હવે જોઈએ એનું ફોર્મેશન કઈ રીતે થાય છે. The protection of the aldehyde and ketones via oxygen acetals. મતલબ કે આપણે એસિટાલ બનાવશું, સાયક્લિક એસિટાલ બનાવશું, પણ એમાં લિંકેજ કયો હશે તો કે ઓક્સિજન લિંકેજ હશે. સૌથી પહેલાં એની પ્રિપરેશન જોઈએ. કેનાથી પ્રિપરેશન કરશું તો કે વિથ ડાયોલ કરશું. પહેલાંમાં શું હતું, આલ્કોહોલ જ યુઝ કરતા હતા, પણ 2 ઇક્વિવેલન્ટ આલ્કોહોલ યુઝ કરતા હતા. આપણે સાયક્લિક બનાવવું છે તો શું કરશું તો કે ડાયોલ યુઝ કરશું, આઈધર 1,2 ડાયોલ ઓર 1,3 ડાયોલ. Diol react with the aldehyde or ketone in the presence of acid catalyzed and gives us cyclic acetals. એસિટાલ ઇઝ પ્રિપેર્ડ ઇઝીયર ધેન ધી કીટાલ. મતલબ કીટાલ કરતાં એસિટાલ છે એ ઇઝીલી પ્રિપેર થઈ જાય છે અને આપણને ખબર છે બિકોઝ ઓફ ધી હાયર રિએક્ટિવિટી ઓફ ધી આલ્ડીહાઇડ ધેન કીટોન. ધ સાયક્લિક ઇઝ ધ ઇઝીયર ધેન ધી એસાયક્લિક એન્ડ અધર વન ફર્સ્ટ ઓફ ઓલ જે સાયક્લિક છે એ ઇઝીલી બની જાય છે એઝ કમ્પેર ટુ એસાયક્લિક. ધ બલ્કી કાર્બોનાઇલ કમ્પાઉન્ડ રિએક્ટ સ્લોઅર. એ તો આપણને ઓલરેડી ખબર છે કે જ્યારે બલ્કીનેસ વધે મતલબ કે સ્ટેરિક હિન્ડ્રન્સ વધે અને સ્ટેરિક હિન્ડ્રન્સ વધવાને લીધે પણ એની રિએક્ટિવિટી ઘટે. તો આપણે એવું પણ કહી શકીએ કે બલ્કી કાર્બોનિલ કમ્પાઉન્ડ હોય તો એની રિએક્શન કેવી જાય, સ્લો જાય. Electron withdrawing group of the aromatic ring promotes the reaction. અને as the electron withdrawing group are attached more, જેમ વધારે આપણે ઇલેક્ટ્રોન withdrawing group અટેચ કરતા જાય એમ કાર્બોનિલ કાર્બન છે ઇલેક્ટ્રોન ડેફિશિયન્ટ બનતો જાય અને જેમ જેમ કાર્બોનિલ કાર્બન ઇલેક્ટ્રોન ડેફિશિયન્ટ બનતો જાય એટલું આપણે એસિટાલ છે ઇઝીલી પ્રિપેર કરી શકાય. નાઉ ડીપ્રોટેક્શન બાય ધી એસિડ હાઇડ્રોલિસિસ ઓર લેવિસ એસિડ. અને ડીપ્રોટેક્શન શેનાથી થાય છે એસિટાલનું તો કે વિથ ધી એસિડ હાઇડ્રોલિસિસ. કારણ કે બેઝિક હાઇડ્રોલિસિસમાં તો કેવું છે સ્ટેબલ છે, એનું ડીપ્રોટેક્શન નથી થતું, એવું આગળ આપણે હમણાં જોયું. એટલે કે લેવિસ એસિડ અને એસિડ હાઇડ્રોલિસિસ કરવાથી આપણે એસિટાલ અથવા તો કીટાલ લિંકેજને બ્રેક કરી શકીએ.
પણ અહીંયા એક વસ્તુ આપેલી છે, એક છે આપણી પાસે 1,3-ડાયઓક્ઝોલેન અને એક છે 1,3-ડાયઓક્ઝેન. તો આ બંનેની જ્યારે કમ્પેરિઝન કરવાની હોય ત્યારે જ્યારે 1,3-ડાયઓક્ઝોલેન એટલે કે 5 મેમ્બર રિંગ છે, આને કહેવાય 1,3-ડાયઓક્ઝોલેન અને આને કહેવાય 1,3-ડાયઓક્ઝેન. 6 મેમ્બર રિંગ હોય તો ડાયઓક્ઝેન કહેશું અને 5 મેમ્બર રિંગ હોય તો ડાયઓક્ઝોલેન કહેશું. તો એ બંનેની કમ્પેરિઝનમાં જ્યારે હાઇડ્રોલિસિસ કરીએ ત્યારે 5 મેમ્બરની રિંગ છે એ ઇઝીલી હાઇડ્રોલાઇઝડ થાય છે એઝ કમ્પેર ટુ 6 મેમ્બર રિંગ. એટલે આપણે એવું કહી શકીએ કે 1,3-ડાયઓક્ઝોલેન ઇઝ ઇઝીલી હાઇડ્રોલાઇઝડ એઝ કમ્પેર ટુ 1,3-ડાયઓક્ઝેન. એન્ડ ધ નેક્સ્ટ વન ઇઝ 1,3-ડાયઓક્ઝેન ઓફ ધ કીટોન is easily hydrolyzed over 1,3-dioxane of the aldehyde. મતલબ કે આપણે એવું કીધું કે ઓક્ઝોલોન છે એનું ઇઝીલી હાઇડ્રોલિસિસ થાય છે ઓક્ઝેન કરતાં, પણ ઓક્ઝેનમાં પણ ફરીથી બે ટાઈપ, આપણી પાસે ઓક્ઝેન પણ બે ટાઈપના હશે, એક કીટોનના ઓક્ઝેન હશે અને એક આલ્ડીહાઇડના ઓક્ઝેન હશે. તો કીટોનના જે ડાયોક્ઝેન છે એ ઇઝીલી હાઇડ્રોલાઇઝ થાય છે આલ્ડીહાઇડના ડાયોક્ઝેન કરતાં. તો આ વસ્તુ આપણે યાદ રાખશું, તમને પૂછી શકે. નાવ જોઈએ એક્ઝામ્પલ્સ હવે થોડાક. જો સૌથી પહેલાં આપણી પાસે કીટોન છે, એ કીટોનનું આપણે કરવાનું છે પ્રોટેક્શન. તો આપણે જો આપણી પાસે બે અલગ અલગ કીટોન છે, અહીંયા એક કીટોન છે ને અહીંયા એક કીટોન છે, પણ તમે જુઓ તો અહીંયા સ્ટેરિક હિન્ડ્રન્સ વધારે છે. એની આલ્ફા પોઝિશન ઉપર મિથાઇલ, મિથાઇલ અને મિથાઇલ 3 મિથાઇલ ગ્રુપના સબસ્ટિટ્યુશન હોવાને લીધે આ હિન્ડ્રન્સવાળો કીટોન છે અને લેસ સ્ટેરિકલી હિન્ડર્ડ છે. તો અહીંયા જ્યારે આપણે પ્રોટોનેશન કરાવશું અથવા તેનું પ્રોટેક્શન કરાવશું તો કયા કાર્બોનિલ ઉપર થશે, હું નામ આપું, અને એ કાર્બોનિલ અને બી કાર્બોનિલ. તો પ્રોટેક્શન થશે બી કાર્બોનિલ ઉપર બીકોઝ ઓફ the less steric hindrance. Now the next one is the, અહીંયા પણ આપણી પાસે કીટોન છે ને અહીંયા પણ આપણી પાસે કીટોન છે. અગેન અહીંયા શું છે તો સ્ટેરિક હિન્ડ્રન્સ વધારે છે, એની આલ્ફા પોઝિશન ઉપર બે મિથાઇલ ગ્રુપનું સબસ્ટિટ્યુશન છે, જ્યારે અહીંયા સબસ્ટિટ્યુશન છે નહીં. મતલબ કે આ લેસ સ્ટેરિક હિન્ડર હોવાને લીધે આપણું પ્રોટેક્શન છે એ ત્યાં આગળ થશે. ધ નેક્સ્ટ વન અહીંયા આપણે જોઈએ કે આપણી પાસે અગેન બે ટાઈપના કીટોન છે, પણ જ્યારે આપણે એનું પ્રોટેક્શન કરાવીએ છીએ ત્યારે આ કાર્બોનિલનું પ્રોટેક્શન થશે, આ કાર્બોનિલનું પ્રોટેક્શન થશે નહીં. તો આ રીતે આપણે હિન્ડ્રન્સ જોયું કે જેમ હિન્ડ્રન્સ વધારે હોય તો એની રિએક્ટિવિટીમાં ફેર પડે, મતલબ કે એની રિએક્ટિવિટી ડિક્રીઝ થાય. જેમ હિન્ડ્રન્સ ઓછું હશે એમ એની રિએક્ટિવિટી વધારે હોવાથી એનું પ્રોટેક્શન આપણે ઇઝીલી કરાવી શકાય છે. અહીંયા થોડાક સ્ટ્રક્ચર આપેલા છે. જો 6 મેમ્બરમાં 6 મેમ્બર રિંગ હોય તો એને ડાયઓક્ઝેન કહેવાય. એ 1,4 ઉપર ઓક્સિજન છે તો 1,4-ડાયોક્ઝેન, 1,3 ઉપર હોય તો 1,3-ડાયોક્ઝેન. એવી રીતે જો 7 મેમ્બર રિંગ હોય તો એને ડાયએક્ઝિપીન કહેવાય, અને 1 અને 4 પોઝિશન ઉપર છે તો એને કહેશું 1,4-ડાયોક્ઝિપીન. નાઉ ધી પ્રોટેક્શન ઓફ ધી આલ્ડીહાઇડ એન્ડ કીટોન વિથ ધી SS એસિટાલ્સ. આપણે અત્યારે જોયું O એસિટાલ, હવે જોઈએ છે SS એસિટાલ. એના માટે આપણે પહેલાં રિએજન્ટ જોઈએ એટલે કે પ્રોટેક્શન જોઈએ. જેવી રીતે આલ્કોહોલ હોય એવી રીતે આલ્કોહોલમાંથી ઓક્સિજનને આપણે રિમૂવ કરી દઈએ તો કહેવાય એને થાયોલ. તો થાયોલથી એનું પ્રોટેક્શન કરી શકાય છે. એવી રીતે BSR3, જેવી રીતે આપણી પાસે BOR3 હોય એમાં ઓક્સિજનનું રિપ્લેસમેન્ટ આપણે સલ્ફરથી કરી શકાય. એવી રીતે આપણી પાસે ફિનોલ હોય તો એનું પણ આપણે રિપ્લેસમેન્ટ કરી શકીએ સલ્ફરથી. ટૂંકમાં જ્યાં જ્યાં આપણી પાસે ઓક્સિજન હોય ને ત્યાં ત્યાં આપણે સલ્ફર મૂકીને એનું રિપ્લેસમેન્ટ કરાવીને એનો યુઝ આપણે કરાવી શકીએ ફોર ધી પ્રિપરેશન ઓફ ધી એસિટાલ એન્ડ કીટાલ બટ SS લિંકેજ. એટલે ડી પ્રોટેક્શન હવે કેનાથી કરવાનું છે તો આનું જે ડી પ્રોટેક્શન થાય છે એ સિલેક્ટિવ થાય છે બાય ધી ટ્રાન્ઝિશન મેટલ સોલ્ટ ઓર બાય ધી ઓક્સિડેશન. એટલે કે આપણે મોસ્ટલી એમાં ટ્રાન્ઝિશન મેટલ સોલ્ટ જ યુઝ થાય છે ફોર ધી ડી પ્રોટેક્શન ઓફ ધ SS એસિટાલ. એન્ડ ધ સેકન્ડ થિંગ ઇઝ બાય ધી ઓક્સિડેશન. અને ઓક્સિડેશન માટે પણ મોસ્ટલી ટ્રાન્ઝિશન મેટલનો યુઝ થાય છે. અહીંયા તમે જોઈ શકો છો કે સિલ્વર મેટલ, મર્ક્યુરી મેટલ આવી મેટલ્સનો યુઝ કરે છે અથવા તો એનું ઓક્સિડેશન પણ કરે છે વિથ ધ હેલ્પ ઓફ આયોડીન ઓર પર એસિડ. તો આ 4 મેથડથી એનું ડી પ્રોટેક્શન થાય છે. કોનું? તો કે SS એસિટાલ લિંકેજનું. જો એક્ઝામ્પલ આપેલું છે, આપણે શું કરવાનું છે તો કે આનું આપણે કરવાનું છે આ કમ્પાઉન્ડને આ કમ્પાઉન્ડમાં કન્વર્ટ કરવાનો છે. તો અહીંયા આપણને દેખાય છે અહીંયા એક એસ્ટર ફંક્શનલ ગ્રુપ છે, અહીંયા એક કીટોન ફંક્શનલ ગ્રુપ છે. તો જ્યારે આપણે જોઈએ પ્રોડક્ટમાં તો એસ્ટર ફંક્શનલ ગ્રુપનું રિડક્શન કરેલું છે જ્યારે કીટોનિક ફંક્શનલ ગ્રુપ એઝ ઇટ ઇઝ છે. તો આવી કન્ડિશનમાં આપણે શું કરીએ, જો ડાયરેક્ટ એનું રિડક્શન કરશું તો એસ્ટર વિલ બી કન્વર્ટેડ ઇન્ટુ આલ્કોહોલ, બટ ધેન અગેન કીટોન ઇઝ ઓલ્સો કન્વર્ટેડ ઇન્ટુ આલ્કોહોલ. તો આપણે એ રીતે ડાયરેક્ટ એનું રિડક્શન કરી શકીએ નહીં. તો આપણે ફર્સ્ટ સ્ટેપમાં શું કરવું પડશે તો કે જે કીટોનિક ફંક્શનલ ગ્રુપ છે ઇટ ઇઝ અ મોર રિએક્ટિવ એઝ કમ્પેર્ડ ટુ ધી એસ્ટર ફંક્શનલ ગ્રુપ.
તો કિટોનિક ફંક્શનલ ગ્રુપને આપણે પહેલાં પ્રોટેક્ટ કરવું પડશે. તો એનું પ્રોટેક્શન કરીએ છીએ વિથ ધ હેલ્પ ઓફ 1,2-diol ઇન ધ પ્રેઝન્સ ઓફ એસિડ. તો એ ગ્રુપનું પહેલાં પ્રોટેક્શન થઈ જાય છે વાયા ફોર્મેશન ઓફ ધી ઓક્સિજન કીટાલ, અને ત્યારબાદ એનું સિલેક્ટિવ રિડક્શન કરવામાં આવે છે વિથ ધ હેલ્પ ઓફ લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રેટ. તો હવે અહીંયા આગળ આપણી પાસે કીટાલ લિંકેજ છે, અથવા તો તમે કહી શકો એસિટાલ લિંકેજ છે. તો એસિટાલ લિંકેજ છે એ લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રેટથી બ્રેક થઈ શકતી નથી. આ રિડ્યુસિંગ એજન્ટ છે, તો આપણે એનાથી બ્રેક કરાવી શકતા નથી. તો સિમ્પલી ખાલી એસ્ટરનું રિડક્શન થઈને આલ્કોહોલમાં કન્વર્ટ થશે. નાવ અગેન આપણી પાસે અહીંયા કીટોન છે, તો આપણે અહીંયા કીટોનની જરૂર છે. તો અગેન આનું ડીપ્રોટેક્શન કરશું વિથ ધ હેલ્પ ઓફ એક્વિયસ હાઇડ્રોલિસિસ અથવા તો એસિડિક હાઇડ્રોલિસિસ. અને એસિડિક હાઇડ્રોલિસિસથી એનું ડીપ્રોટેક્શન કરવાથી કીટોન રીજનરેટ થશે. મતલબ આ રીતે જ્યારે આપણે સિલેક્ટિવ રિડક્શન કરવાનું હોય, જ્યારે આપણે સિલેક્ટિવ રિડક્શન કરવાનું હોય ઓફ ધી વન ફંક્શનલ ગ્રુપ ઓવર ધી અનધર ફંક્શનલ ગ્રુપ, તો આ રીતે એના પ્રોટેક્શનની જરૂર પડે છે. Now next, the acetyl protective group is introduced by the treating the carbonyl compound with an alcohol, an orthoester or a diol in the presence of the Lewis acid catalyzed. મતલબ એવું કહેવા માંગે છે કે કાર્બોનિલ કમ્પાઉન્ડનું આપણે એસિટાલમાં કન્વર્ટ કરી શકીએ છીએ બાય ટ્રીટિંગ ઇટ, એટલે કે એને રિએક્શન કરાવીને વિથ ધી આલ્કોહોલ, ઓર્થોએસ્ટર અથવા તો ડાયોલ. આપણે ડાયોલ સાથે જોયું છે, આલ્કોહોલ સાથે જોયું છે, ઓર્થોએસ્ટર સાથે જોવાનું બાકી છે, તો એ આપણે જોશું. In a recent year, the several transition metal catalysts such as titanium chloride have been shown to offer a major advantages over the general Bronsted acid catalyst. મતલબ એવું કીધું કે આપણે એની પ્રેઝન્સ, મતલબ કે કોઈ કેટાલિસ્ટની જરૂર પડશે, એસિડ કેટાલિસ્ટની જરૂર પડશે. તો હવેના દિવસોમાં ટ્રાન્ઝિશન મેટલ કેટાલિસ્ટ, ફોર એક્ઝામ્પલ ટિટેનિયમ ક્લોરાઇડ છે, એ વધારે યુઝ થાય છે. એન્ડ ધ એડવાન્ટેજીસ ઓફ ધી જનરલ બ્રોન્સ્ટેડ એસિડ, મતલબ કે એસિડની જગ્યાએ ટિટેનિયમ ક્લોરાઇડ છે, ટ્રાન્ઝિશન મેટલ કેટાલિસ્ટ એનો વધારે યુઝ થાય છે એઝ અ કેટાલિસ્ટ. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે આપણી પાસે કીટોન છે, એનું રિએક્શન કરાવેલું છે ફર્સ્ટ એલ્કોહોલ સાથે અને કન્વર્ટ કરેલું છે એને કીટાલમાં. Notable features of the carbonyl acetylations are the general order of the reactivity of the various carbonyl group. મતલબ કે અલગ અલગ કાર્બોનિલ ગ્રુપની એની રિએક્ટિવિટી આપેલી છે. તો અહીંયા આપણે રિએક્ટિવિટી જોઈએ તો સૌથી પહેલાં રિએક્ટિવ હશે આલ્ડીહાઇડ. કીટોન કરતાં પણ આલ્ડીહાઇડ મોર રિએક્ટિવ છે. એમાં પણ સાયક્લિક કીટોન કરતાં એસાયક્લિક કીટોન છે મોર રિએક્ટિવ છે. અહીંયા આપણને દેખાય છે એસાયક્લિક કીટોન, ત્યારબાદ આવશે સાયક્લિક કીટોન. સાયક્લિક કીટોનમાં ફરીથી આપણી પાસે 2 ટાઈપ્સ છે, 6 member cyclic ketone and 5 member cyclic ketone. 6 member cyclic ketone are more reactive as compared to 5 member cyclic ketone, and the last one is alpha beta unsaturated ketone. તો આપણી પાસે નંબર ઓફ કીટોન જ્યારે પ્રેઝન્ટ હોય અને આપણે એનું પ્રોટેક્શન કરાવવાનું હોય ત્યારે આપણે આ પ્રોટેક્ટિંગ જે ઓર્ડર છે, રિએક્ટિવિટીનો ઓર્ડર, એ આપણને યાદ હોવો જોઈએ, તો આપણે એનું પ્રોટેક્શન ઇઝીલી કરાવી શકાય. 1,3-dioxanes, that is the 6-member ring, derive from the ketone hydrolyzed faster than the corresponding 1,3-dioxolane ring. મતલબ કે હવે એના ડીપ્રોટેક્શનની વાત કરે છે. ડીપ્રોટેક્શન જ્યારે કરીએ ત્યારે જે 6 member સાયક્લિક એસિટાલ બને છે એનું ડીપ્રોટેક્શન ઇઝીલી થાય છે એઝ કમ્પેર ટુ 5 member સાયક્લિક એસિટાલ્સ. The selective protection of the reactive carbonyl group in the presence of a less reactive one is also possible. મતલબ આગળ આપણે હમણાં જે રિએક્ટિવિટી ઓર્ડર જોયો જેમાં એની રિએક્ટિવિટી આપેલી છે કે આલ્ડીહાઇડ ઇઝ મોર રિએક્ટિવ ધેન કીટોન, તો આપણને એવું કહે છે કે જ્યારે આપણે સિલેક્ટિવ પ્રોટેક્શન કરવું હોય, સિલેક્ટિવ પ્રોટેક્શન મતલબ કે ખાલી તમારે જો આલ્ડીહાઇડનું જ પ્રોટેક્શન કરવું હોય ઓફ અ રિએક્ટિવ કાર્બોનાઇલ ગ્રુપ ઇન ધ પ્રેઝન્સ ઓફ લેસ રિએક્ટિવ વન ઇઝ ઓલ્સો પોસિબલ. તો એવું પણ આપણે પોસિબલ છે કે જ્યારે સિલેક્ટિવ પ્રોટેક્શન કરવું હોય, એટલે કે હમણાં આપણે એક રિએક્શનમાં જોયું પણ ખરું, અહીંયા આપણે જોયું કે એસ્ટર કરતાં કીટોન છે એની રિએક્ટિવિટી વધારે છે, તો અહીંયા આપણે સિલેક્ટિવ પ્રોટેક્શનની જરૂર પડે છે, તો તમે સિલેક્ટિવ પ્રોટેક્શન પણ કરાવી શકો. તો કીટોન છે એ મોર રિએક્ટિવ છે, તો રિએક્શન ક્યાં થશે, તો કે કીટોન આગળ થશે, એસ્ટર પર થશે નહીં. The acetals are stables toward the strong aqueous bases. મતલબ જો આગળ એવું કીધું હતું કે એ aqueous basesમાં સ્ટેબલ છે પણ aqueous એસિડમાં સ્ટેબલ નથી. aqueous એસિડમાં શું થાય તો કે એનું ડીપ્રોટેક્શન થઈ જાય છે, મતલબ કે એસિટાલ ઓર કીટાલ લિંકેજ બ્રેક થઈ જાય છે, પણ aqueous બેઝિસથી થતી નથી. તો ન્યુક્લિયોફિલિક રિડ્યુસિંગ એજન્ટ, મતલબ કે રિડ્યુસિંગ એજન્ટમાં પણ કેવો છે, સ્ટેબલ છે, પણ જો ઓક્સિડાઇઝિંગ એજન્ટ્સ હોય તો શું થઈ શકે, એનું ડીપ્રોટેક્શન થઈ શકે. ઓર્ગેનોમેટાલિક રિએજન્ટ, ઓક્સિડેશન્સ અંડર નોન એસિડિક કન્ડિશન, મતલબ કે ઓક્સિડાઇઝિંગ એજન્ટમાં પણ સ્ટેબલ છે, ક્યારે, તો જો કંઈ નોન એસિડિક કન્ડિશન હોય તો.
એન્ડ ધ લાસ્ટ વન ઇઝ ઇન ધ પ્રેઝન્સ ઓફ લિથિયમ ઇન અમોનિયા, મતલબ કે બર્ચ રિડક્શન, ટૂંકમાં રિડ્યુસિંગ એજન્ટમાં કેવો છે એ સ્ટેબલ છે. ધ એસિટાલ્સ આર ક્લીવેજ બાય, તો કેમાં સ્ટેબલ નથી, મતલબ કે કેનાથી એસિટાલ લિંકેજ આપણે બ્રેક કરાવી શકીએ, તો એક તો આપણને ખબર છે એસિડ કેટેલાઇઝ્ડ હાઇડ્રોલિસિસ, મતલબ કે આપણે હાઇડ્રોલિસિસ એસિડ કેટેલાઇઝથી કરીએ તો એ ડીપ્રોટેક્ટ ઇઝીલી થઈ જાય છે, એટલે કે એનું ક્લીવેજ થઈ જાય છે. ધીસ ઇઝ ધ મોસ્ટ કોમન મેથડ ફોર ધી ડીપ્રોટેક્ટિંગ ઓફ ધી એસિટાલ, અને એસિટાલને મોસ્ટલી ડીપ્રોટેક્ટ કરવા માટે એનું એસિડિક હાઇડ્રોલિસિસ જ કરવામાં આવે છે. ધ સિલેક્ટિવ protector of the acetals determined by the relative rate of the hydrolysis as influenced by the steric, inductive and stereoelectronic effect. આપણે એનું એક્ઝામ્પલ લઈને સમજીએ કે શું કહેવા માંગે છે. The next one, acetylation with the alcohol, મતલબ કે હવે આપણે આલ્કોહોલ સાથેનું રિએક્શન કરીએ તો એસિટાઇલેશન મતલબ કે આલ્ડીહાઇડનું રિએક્શન કરીએ છીએ, તો આલ્ડીહાઇડનું રિએક્શન આપણે કરશું વિથ ધી મિથેનોલ સાથેનું શું કરીએ છીએ ઇન ધ પ્રેઝન્સ ઓફ એસિડ, તો અહીંયા શું ફોર્મેશન થશે, તો કે એસિટાલ લિંકેજ ફોર્મેશન થશે. હવે એવી જ રીતે મેં શું ચેન્જ કરેલો છે, તો કે અહીંયા મેં જસ્ટ ચેન્જ કરેલો છે કેટાલિસ્ટ, અહીંયા મેં HCl યુઝ કરેલો હતો, જેની જગ્યાએ અહીંયા મેં યુઝ કર્યું ટ્રાન્ઝિશન મેટલ કેટાલિસ્ટ. અને અહીંયા આપણે વાત કરેલી હતી કે એસિડ કરતાં ટ્રાન્ઝિશન મેટલ કેટાલિસ્ટનો વધારે યુઝ થાય છે. તો જ્યારે આપણે ટ્રાન્ઝિશન મેટલ કેટાલિસ્ટ એટલે કે સીરિયમ ક્લોરાઇડનો યુઝ કરીએ ઓવર ધ ડ્રાય HCl, તો મને જે પ્રોડક્ટ મળે છે કેવી મળે છે, તો કે 80 થી 100% જેટલી પ્રોડક્ટ મળે છે. The acetylation with the tri-alkyl ortho format, and this is the structure of the tri-alkyl ortho format. મતલબ કે આને તમે શું કહી શકો, આ જો એક કાર્બન સાથે 3 આલ્કોક્સી ગ્રુપ છે, હવે એક કાર્બન સાથે જો 2 આલ્કોક્સી ગ્રુપ હોય તો એને એસિટાલ અથવા તો કીટાલ કહેતા હોય. હવે એવી જ રીતે જો એક કાર્બન સાથે 3 એસિટાઇલ ગ્રુપ હોય અને એક હાઇડ્રોજન હોય તો એને ઓર્થો ફોર્મેટ્સ કહેવાય છે, ઓર્થો ફોર્મેટ. એન્ડ એસિટાલ એક્સચેન્જ રિએક્શન, અને આને આપણે એસિટાલ એક્સચેન્જ રિએક્શન પણ કહી શકીએ, કારણ કે એક એસિટાલ છે એમાંથી આપણે બીજો એસિટાલ બનાવવાનો છે. એક તો એસિટાલ ઓલરેડી છે જ જેનો યુઝ કરશું આપણે બીજો એસિટાલ બનાવવા માટે, તો એને આપણે એક્સચેન્જ રિએક્શન કહી શકાય. The tri-alkyl ortho format will convert the carbonyl group to their corresponding acetal derivative without the contaminant of the formation of the water. એટલે કે ઓર્થો ફોર્મેટનો જ્યારે આપણે ઉપયોગ કરીએ ત્યારે જે રિવર્સિબલ રિએક્શન જનરેટ નથી થતું. અને આપણે લાસ્ટ વિડીયો લેક્ચરમાં એવું જોઈ લીધું, ત્યાં આગળ આપણે ડાયલનું પ્રોટેક્શન કરતા હતા વિથ ધી હેલ્પ ઓફ કીટોન, મતલબ આ વાઇસા વર્સા જ છે. ડાયલનું પ્રોટેક્શન તમે કીટોનથી કરો કે કીટોનનું પ્રોટેક્શન તમે ડાયોલથી કરો, બનવાનું તો એસિટાલ કે કીટાલ જ છે. તો એમાં આપણે એવું જોયું હતું કે ઇટ ઇઝ અ રિવર્સિબલ રિએક્શન, મતલબ કે રિવર્સિબલ છે કારણ કે એની અંદર વોટર ફોર્મ થાય છે, અને એસિડ કેટેલાઇઝ વોટરથી એનું ફરીથી ડીપ્રોટેક્શન થવાની પોસિબિલિટીઝ હોય છે. તો અહીંયા વોટર ફોર્મ જ નથી થતું. ક્યારે, તો કે જ્યારે આપણે ઓર્થો ફોર્મેટનો યુઝ કરીએ છીએ. તો અહીંયા આગળ જો હું ઓર્થો ફોર્મેટ યુઝ કરું એટલે કે હું એસિટાલ એક્સચેન્જ રિએક્શનનો યુઝ કરું તો અહીંયા આગળ વોટર ફોર્મેશન નહીં થાય. તો આ જે આપણો પ્રોબ્લેમ છે મતલબ કે રિવર્સિબિલિટી છે એનો પણ અહીંયા ક્વેશ્ચન્સ આવશે નહીં. The weak acids such as ammonium nitrate, or the another example is the Embryolist 15, a sulfonic acid resin, catalyze the acetylation. અને આ ટાઈપનું જ્યારે આપણે એસિટાઇલેશન કરતા હોય ત્યારે આ ટાઈપના 2 કેટાલિસ્ટનો આપણે યુઝ કરીએ છીએ. એક છે અમોનિયમ નાઇટ્રેટ એન્ડ ધ સેકન્ડ વન ઇઝ ધ સલ્ફોનિક એસિડ રેઝિન. આ 2 ટાઈપ્સના કેટાલિસ્ટનો આપણે યુઝ કરી શકીએ. તો જે કોરિસ્પોન્ડિંગ કીટોન છે એનું શું થઈ જશે, એસિટાલ એક્સચેન્જ થઈને કોરિસ્પોન્ડિંગ કીટાલમાં એનું કન્વર્ઝન થઈ શકે. અહીંયા OET જે 2 ગ્રુપ છે અહીંયા રિપ્લેસ કરી દેશે અને આ રીતે આપણને બાય પ્રોડક્ટ મળશે, વોટર મોલિક્યુલ મળશે નહીં. લાસ્ટ આપણે જોયું એસિટાઇલેશન વિથ ધી આલ્કોહોલ. હવે આપણે જોશું એસિટાઇલેશન વિથ ધી ડાયોલ્સ, મતલબ કે 1,2-ડાયોલથી આપણે એનું એસિટાઇલેશન કરવાનું છે. તો અહીંયા 1,2-ડાયોલ છે. The 1,3-dioxolane, that is a 5-member cyclic acetal, is the most widely used carbonyl protecting group. કાર્બોનિલના પ્રોટેક્શન માટે મોસ્ટ વાઇડલી મતલબ કે વધારે પ્રમાણમાં જે યુઝ થતું હોય કયું છે, તો કે ધી ફોર્મેશન ઓફ 1,3-dioxolane. The formation of the acetal with the diol provide an entropic advantages over the use of 2 equivalent alcohol. મતલબ એવું કહેવા માંગે છે કે તમે 2 અલગ અલગ ઇક્વિવેલન્ટ ઓફ આલ્કોહોલ યુઝ કરો એના કરતાં 1,2-ડાયોલનો યુઝ કરો તો આપણને એના એડવાન્ટેજીસ સારા મળે છે. The water form is removed by the azeotropic distillation. અને અહીંયા આગળ જે વોટર ફોર્મ થાય છે, જો
તો એટલે આ રિવર્સિબલ રિએક્શન હશે. તો એ રિવર્સિબલને આપણે રાઇટ હેન્ડ સાઇડ શિફ્ટ કરવું છે, એટલે કે ડાયઓક્ઝોલેન સાઇડ એને શિફ્ટ કરવું હોય તો આ વોટર છે એને કન્ટિન્યુઅસલી રિમૂવ કરવું પડે. અને કન્ટિન્યુઅસલી વોટરને રિમૂવ કરવા માટે જે ટેકનિક વપરાય છે એને કહેશું એઝિયોટ્રોપિક ડિસ્ટિલેશન. મતલબ એઝિયોટ્રોપિક ડિસ્ટિલેશનથી આપણે એને વોટરને રિમૂવ કરીને એને જે ઇક્વિલિબ્રિયમ છે એને રાઇટ હેન્ડ સાઇડ આપણે શિફ્ટ કરી શકીએ. તો આ રીતે થશે એનું રિએક્શન. કીટોનનું રિએક્શન કરાવશું 1,2-ડાયોલ સાથે ઇન ધ પ્રેઝન્સ ઓફ કેટાલિસ, અને કેટાલિસ તરીકે કોઈ પણ એસિડ આપણે યુઝ કરી શકાય. તો આ રીતે 1,3-ડાયોક્ઝોલેન ફોર્મ થશે. અને 1,3-ડાયોક્ઝોલેન છે એનું આપણે ડીપ્રોટેક્શન શેનાથી કરવાનું છે, એટલે કે ક્લીવેજ ઓફ ધી 1,3-ડાયોક્ઝોલેન વિથ એની એસિડ હાઇડ્રોલિસિસ, મતલબ કે એસિડ હાઇડ્રોલિસિસથી આપણે કરી શકાય. નેક્સ્ટ, the utilization of orthoformate ester and the chlorotrimethylsilane are the standard procedure for the water removal in acetylation. મતલબ કે એસિટાઇલાઇઝેશનમાં આપણે એઝિયોટ્રોપિક ડિસ્ટિલેશન તો કરી શકીએ વોટર રિમૂવર માટે, પણ બીજી પણ વસ્તુ છે, દેટ ઇઝ ધ ઓર્થોફોર્મેટ એસ્ટર એન્ડ ધી ક્લોરોટ્રાઇમિથાઇલસિલેન. આનો પણ આપણે યુઝ કરી શકીએ ફોર ધી રિમૂવલ ઓફ ધી વોટર. In the latter case, the water is removed as the hexamethylene disiloxane. લેટર કેસ મતલબ કે જ્યારે આપણે ક્લોરોટ્રાઇમિથાઇલસિલેનનો યુઝ કરેલો હશે ત્યારે વોટર કઈ રીતે રિમૂવ થશે, તો કે બાય ફોર્મેશન ઓફ ધ હેક્ઝામિથાઇલ ડાયસિલોક્ઝેન બનાવીને એને વોટર રિમૂવ કરી શકાય. આ છે એના એક્ઝામ્પલ. આપણી પાસે કીટોન છે એનું રિએક્શન કરાવશું 1,2-ડાયોલ સાથે, અને વોટર રિમૂવર તરીકે યુઝ કરેલો છે અહીંયા ઓર્થોફોર્મેટ એસ્ટર. આ ઓર્થોફોર્મેટ એસ્ટર કહેવાય. મેં એને માર્કિંગ કરી દીધું છે કે અહીંયા વોટર રિમૂવર તરીકે એક્ટ કરે છે. અહીંયા પણ આપણે ઓર્થોફોર્મેટ એસ્ટર યુઝ કરેલું છે. અહીંયા પણ ઓર્થોફોર્મેટ એસ્ટર છે, પણ એ શેના માટે હતું તો કે એક્સચેન્જ રિએક્શન માટે હતું. અહીંયા એક્સચેન્જ રિએક્શન માટે નથી, પણ શેના માટે છે તો કે વોટર રિમૂવર તરીકે યુઝ થાય છે. એન્ડ ધ સેકન્ડ વન ઇઝ વી કેન યુઝ દેટ ઇઝ ધ ક્લોરોટ્રાઇમિથાઇલસિલેન. અહીંયા પણ 1,2-ડાયોલ સાથેનું રિએક્શન કરશો. અહીંયા આપણી પાસે 2 કાર્બોનિલ છે, જો તમને દેખાતા હોય તો. અહીંયા જે કાર્બોનિલ છે એને એસ્ટર કહેવાય, ને આ જે કાર્બોનિલ છે એને કીટોન કહેવાય. તો પહેલાં તો રિએક્શન ક્યાં થશે? અહીંયા તમે એમ કહેશો કે અહીંયા સ્ટેરિક હિન્ડ્રન્સ વધારે છે તો રિએક્શન અહીંયા થશે. નહીં, એની રિએક્ટિવિટી ઓછી છે. એસ્ટરની રિએક્ટિવિટી જ ઓછી છે. જ્યારે આપણી પાસે 2 કીટોન હોય ને ત્યારે કીટોનની કમ્પેરિઝન કરવાની હોય સ્ટેરિક હિન્ડ્રન્સથી. સ્ટેરિક હિન્ડ્રન્સ નહીં જોઈએ. અહીંયા શું જોશું તો કે એની કાર્બોનિલની રિએક્ટિવિટી જોશું. અહીંયા કીટોન ફંક્શનલ ગ્રુપની રિએક્ટિવિટી વધારે છે એસ્ટર ફંક્શનલ ગ્રુપ કરતાં, એટલે રિએક્શન તો કીટોનિક ફંક્શનલ ગ્રુપ પર જ થશે. અને વોટર રિમૂવર તરીકે શું યુઝ કરેલું છે અહીંયા તો કે ક્લોરોટ્રાઇમિથાઇલસિલેન વોટર રિમૂવર તરીકે એક્ટ કરશે. અને બાય પ્રોડક્ટ તરીકે શું મળશે તો કે હેક્ઝામિથાઇલ ડાયસિલોક્ઝેન. આપણે અહીંયા વાત કરી કે હેક્ઝામિથાઇલ ડાયસિલોક્ઝેન બનાવીને શું કરશે તો કે એને વોટરને રિમૂવ કરશે. તો આ રીતે અને અલગ અલગ ટાઈપના આપણે કેટાલિસ્ટ એઝ અ વોટર રિમૂવર તરીકે પણ યુઝ કરી શકાય છે. Acid catalyzed acetylation of the alpha beta unsaturated ketone may result in a double bond migration. મતલબ એવું કહેવા માંગે છે કે જ્યારે આલ્ફા બીટા અનસેચ્યુરેટેડ કાર્બોનિલનું આપણે પ્રોટેક્શન કરતા હોય ત્યારે ડબલ બોન્ડનું માઇગ્રેશન પણ થઈ શકે છે. કઈ રીતેનું માઇગ્રેશન થાય છે આપણે જોઈએ. The extent of migration of the double bond of the enone depends on the strength of the acid catalyzed use. મતલબ કે જો ડબલ બોન્ડ માઇગ્રેટ થશે તો કેટલા પ્રમાણમાં થશે અથવા તો નહીં થાય એ કોના ઉપર ડિપેન્ડ કરે તો કે આપણે કઈ ટાઈપનો એસિડ કેટાલિસ્ટ યુઝ કરેલો છે એના ઉપર ડિપેન્ડ કરશે. ફોર એક્ઝામ્પલ આપણી પાસે અહીં આલ્ફા બીટા અનસેચ્યુરેટેડ કાર્બોનિલ કમ્પાઉન્ડ છે, આપણે એને કીટાલમાં કન્વર્ઝન કરીએ છીએ અને એસિડ તરીકે આપણે યુઝ કરીએ છીએ TMSO/TF. તો ત્યારે એનું આલ્ફા બીટા અનસેચ્યુરેટેડ મતલબ કે ડબલ બોન્ડનું માઇગ્રેશન થતું નથી. જે જગ્યાએ ઓરિજિનલી ડબલ બોન્ડ પ્રેઝન્ટ છે પ્રોડક્ટમાં પણ ત્યાં જ પ્રેઝન્ટ છે અને 92% જેટલી યીલ્ડ આપણને મળે છે. પણ જ્યારે આપણે આલ્ફા બીટા અનસેચ્યુરેટેડ કાર્બોનિલ કમ્પાઉન્ડનું પ્રોટેક્શન કરીએ છીએ વિથ ધ હેલ્પ ઓફ ટોસાઇલ હાઇડ્રોઝોન, મતલબ કે આપણે કયું છે પેરાટોલિયન સલ્ફોનિક એસિડ એનો યુઝ કરીએ છીએ એઝ અ એસિડ કેટાલિસ્ટ, તો ત્યારે ડબલ બોન્ડનું માઇગ્રેશન થઈ જાય છે. મતલબ કે અહીંયા આગળ જે આલ્ફા બીટા બોન્ડ હોવો જોઈએ એ બીટા ગામામાં કન્વર્ટ થઈ જાય છે. પ્રોટેક્શન તો થશે પણ ડબલ બોન્ડનું શિફ્ટિંગ થઈ જાય છે. તો ચલો જોઈએ મિકેનિઝમ ઓફ ધી માઇગ્રેશન. મતલબ કે અહીંયા જે આલ્ફા બીટા અનસેચ્યુરેટેડ છે ડબલ બોન્ડ છે એનું માઇગ્રેશન કઈ રીતે બીટા ગામા ઉપર થયું એ પણ આપણે જોઈ લઈએ વિથ ધી મિકેનિઝમ. તો ફર્સ્ટ સ્ટેપમાં શું થશે, આપણી પાસે એક એસિડ છે, એસિડ યુઝ કર્યો પેરાટોલિયન સલ્ફોનિક એસિડ, તો એનો એસિડની પ્રેઝન્સમાં જે કીટોનિક ફંક્શનલ ગ્રુપ છે એના પર પ્રોટોનેશન થશે અને પ્રોટોનેશન થવાથી એનો જે કાર્બોનિલ છે એ કેવો બનશે, ઇલેક્ટ્રોન ડેફિશિયન્ટ બનશે. તો આપણી પાસે 1,2-ડાયોલ હોવાથી ઓક્સિજન એના પર એટેક કરશે અને આ રીતની એક મોઇટી બનશે.
ત્યારબાદ અહીંયાથી ઓક્સિજન જો ઇલેક્ટ્રોન ડોનેટ કરશે, મતલબ કે એના પર પોઝિટિવ ચાર્જ આવશે, તો એને હાઇડ્રોજન છે એને રિમૂવ કરશે અને આ ઓક્સિજન એને ફરીથી એબ્સ્ટ્રેક્ટ કરશે, મતલબ કે પ્રોટોન ટ્રાન્સફર ટાઈપની રિએક્શન થશે. અહીંયાથી હાઇડ્રોજન અહીંયા જશે તો પ્રોટોન ટ્રાન્સફર ટાઈપની રિએક્શન થશે. પ્રોટોન ટ્રાન્સફર થાય તો જે આલ્ફા કાર્બન છે કેવો થઈ જશે, મોર ડેફિશિયન્ટ, કારણ કે અહીંયા આપણને ગુડ લિવિંગ ગ્રુપ અને સ્ટેબલ મોલિક્યુલ વોટર મોલિક્યુલ અહીંયાથી રિમૂવ થાય. તો ઓક્સિજન એની લોન પર બાજુના કાર્બનને ડોનેટ કરશે. ઓક્સિજન ઉપર પોઝિટિવ ચાર્જ આવશે ઇલેક્ટ્રોન ડેન્સિટી ડોનેટ કરવાથી. તો એ શું કરશે તો કે એની ચાર્જ ડેન્સિટી બાજુના ઓક્સિજન ડબલ બોન્ડમાંથી એ પાછી વિડ્રો કરશે. ચાર્જ ડેન્સિટી વિડ્રો કરશે તો એ આલ્ફા બીટા અનસેચ્યુરેટેડની ડેન્સિટી વિડ્રો કરશે અને એઝ અ રિઝલ્ટ જેનો ગામા હાઇડ્રોજન છે એ એસિડિક થશે અને ગામા હાઇડ્રોજન એસિડિક થવાથી એ હાઇડ્રોજન ત્યાંથી રિમૂવ થઈ જશે. એ હાઇડ્રોજન રિમૂવ થાય તો અહીંયા આપણને 1,2-ડાયોલ જેવું કંઈક 1,3-ડાઇન જેવું કંઈક ફોર્મ થશે અને આ 1,3-ડાઇન છે. હવે આપણને ખબર છે કે શું થશે તો કે અહીંયા અગેન આપણી પાસે શું છે તો કે આલ્કોહોલનો ઓક્સિજન છે જે શું કરી શકે, અહીંયાથી જે પ્રોટોન રિમૂવ થયો છે એ પ્રોટોન પહેલાં અહીંયાથી એબ્સ્ટ્રેક્ટ થઈ જશે, એબ્ઝોર્બ થઈ જશે. આ પ્રોટોન છે અગેન અહીંયા જે ગામા હાઇડ્રોજન, અહીંયાથી ગામા હાઇડ્રોજન રિમૂવ થાય છે, અહીંયા આલ્ફા પોઝિશન પરથી ફરીથી એનું પ્રોટોનેશન થઈ જશે. અહીંયા પ્રોટોનેશન થશે મતલબ કે આ કાર્બન ઇલેક્ટ્રોન ડેફિશિયન્ટ બનશે તો જે આપણી પાસે 1,2-ડાયોલ છે એને ઓક્સિજનની લોન પર ત્યાં આગળ અટેક કરશે. તો આ રીતની સ્પીસીસ આપણને કંઈક મળશે અને એઝ અ રિઝલ્ટ અહીંયા જે ડબલ બોન્ડ હતો ત્યાં તો હાઇડ્રોજન આવી ગયો, પણ જે આપણને 1,3-ડાઇન જેવું મળતું હતું પહેલાં આલ્ફા બીટા ઓરિજિનેટેડ હતો એની જગ્યાએ હવે બીટા ગામા ડબલ બોન્ડમાં કન્વર્ઝન થઈ જાય છે. મતલબ કે આ રીતે આલ્ફા બીટા ડબલ બોન્ડ ઇઝ શિફ્ટેડ ટુવર્ડ્સ ધ બીટા ગામા ડબલ બોન્ડ. આ રીતે ડબલ બોન્ડનું શિફ્ટિંગ થાય છે while we are using the acid catalyst as a para-toluene sulfonic acid. Now the new method is involved, that is the Norris acetylation procedure. મતલબ કે ન્યોરી નામના એક સાયન્ટિસ્ટે પણ એસિટાઇલાઇઝેશન એક પ્રોસેસ આપેલી છે એન્ડ ઇટ્સ વેરિયન્ટ્સ હેવ બીન યુઝડ ફોર ધી પ્રિપરેશન ઓફ ધી કાયરલ સાયક્લિક એસિટાલ્સ. મતલબ કે આ ક્યારે યુઝ કરવાની તો કે જ્યારે આપણે કાયરલ સાયક્લિક એસિટાલ બનાવતા હોય ત્યારે. અત્યાર સુધી આપણે એસિટાલ બનાવ્યા પણ એ કાયરલ નહોતા. હવે કાયરલ એસિટાલ બનાવવા માટે ન્યોરીની જે મેથડ છે યુઝ કરવાની રહેશે. The rigid 1,3-dioxylane are formed play an important role as a temporary chiral auxiliaries in the stereoselective reaction and as the electrophilic reaction. મતલબ એ શું કહેવા માગે છે એ આપણે એક્ઝામ્પલ જોઈએ એટલે વધારે સમજમાં આવશે. સિમ્પલી શું કરવાનું છે તો કે કીટોનનું રિએક્શન કરવાનું છે અને કીટોનનું પ્રોટેક્શન કરવાનું છે, પણ અહીંયા આગળ આપણે યુઝ એવો કરવો પડશે, એવા પ્રોટેક્ટિંગ ગ્રુપનો યુઝ કરશું કે જે આપણને કાયરલ કમ્પાઉન્ડ આપે. મતલબ કે એનું શું થઈ જવું જોઈએ, એસિટાઇલાઇઝેશન તો થવું જોઈએ પણ કાયરલ ડાયોક્સેન ફોર્મ થવું જોઈએ. તો અહીંયા કાયરલ ડાયોક્સેન ફોર્મ થાય છે. The chemoselectivity of the acetylation is that the electronic and the steric factor may influence the chemoselectivity of the 1,3-dioxylane formation in the compound containing more than one carbonyl group. મતલબ કે હવે જે આપણે સમજવાનું છે એ આપણી પાસે 1,2 મતલબ કે 2 કાર્બોનિલ ગ્રુપ છે. અહીંયા અહીંયા એક એસ્ટર છે અને અહીંયા એક કીટોન છે અને આપણને ખબર છે આજના લેક્ચરમાં ત્રીજી કે ચોથી વાર આવે છે કે કીટોન ઇઝ મોર રિએક્ટિવ ધેન એસ્ટર. તો જ્યારે આપણે એનું પ્રોટેક્શન કરશું વિથ ધી 1,2-ડાયોલ તો કીટોનિક ફંક્શનલ ગ્રુપનું પ્રોટેક્શન થશે, એસ્ટર ફંક્શનલ ગ્રુપનું પ્રોટેક્શન થશે નહીં. The steric hindrance at one carbonyl group may direct the acetylation to the less hindered one. અને આ વસ્તુ પણ આપણે ડિસ્કસ કરેલી છે કે જ્યારે આપણી પાસે કમ્પાઉન્ડમાં 2 કાર્બોનિલ હોય, એક કરતાં વધારે કાર્બોનિલ હોય તો અને બંને કાર્બોનિલની રિએક્ટિવિટી સેમ હોય તો આપણે શું જોશું તો કે સ્ટેરિક હિન્ડ્રન્સ જોશું. જે કાર્બોનિલની આજુબાજુ હિન્ડ્રન્સ વધારે હશે એનું પ્રોટેક્શન નહીં થાય અને જ્યાં એનું હિન્ડ્રન્સ ઓછું હશે એટલે કે લેસ સ્ટેરિક હિન્ડર્ડ હશે ત્યાં એનું પ્રોટેક્શન ઇઝીલી થશે. ફોર એક્ઝામ્પલ અહીંયા આપણે જોઈએ તો આપણી પાસે 2 કાર્બોનિલ ગ્રુપ છે અને બંને કાર્બોનિલ ગ્રુપની રિએક્ટિવિટી સેમ છે, પણ જે લેફ્ટ હેન્ડવાળો કાર્બોનિલ છે તેને આલ્ફા પોઝિશન ઉપર સબસ્ટિટ્યુશન હોવાને લીધે એનું સ્ટેરિક હિન્ડ્રન્સ વધે છે અને એનું સ્ટેરિક હિન્ડ્રન્સ વધવાને લીધે એની રિએક્ટિવિટી ઘટે છે. તો એની રિએક્ટિવિટી ઘટવાથી જે લેફ્ટ હિન્ડર્ડ સાઇડ છે એ મોર રિએક્ટિવ થવાથી ત્યાં આગળ એનું પ્રોટોનેશન થશે અથવા તો ત્યાં આગળ એનું પ્રોટેક્શન થશે. The presence of double bond in the enone increasing the electron density at the carbonyl carbon, thereby reducing its reactivity towards the acetylation.
અને જ્યારે આપણે રિએક્ટિવિટી જોઈતી એસિટાઇલેશન માટે એમાં આપણને ખબર છે કે આલ્ફા બીટા કાર્બોનિલ કમ્પાઉન્ડ આપણે ક્યાં રાખેલો હતો કે સૌથી લાસ્ટમાં રાખેલો હતો, કારણ કે એની રિએક્ટિવિટી સૌથી ઓછી છે. એટલે કે આપણી પાસે અહીંયા આગળ 2 ટાઈપના કાર્બોનિલ છે, એક આલ્ફા બીટા અનસેચ્યુરેટેડ કાર્બોનિલ અને એક એમનેમ કાર્બોનિલ મતલબ કે સેચ્યુરેટેડ કાર્બોનિલ. તો આલ્ફા બીટા અનસેચ્યુરેટેડની રિએક્ટિવિટી ઓછી હોવાને લીધે એનું પ્રોટેક્શન નહીં થાય, પણ સેચ્યુરેટેડ કાર્બોનિલનું પ્રોટેક્શન થશે. Interestingly, the Norris condition lead to chemoselective acetylation of the conjugated keto group. મતલબ એવું કહેવા માંગે છે કે ન્યોરિસની જે કન્ડિશન છે એને આપણે યુઝ કરીએ તો જ્યારે આપણી પાસે 2 કાર્બોનિલ હોય, એક અનસેચ્યુરેટેડ અને એક સેચ્યુરેટેડ, તો જ્યારે આપણે નોરીની મેથડ યુઝ કરીએ તો જે કોન્જ્યુગેટેડ કીટો ગ્રુપ છે દેટ ઇઝ આલ્ફા બીટા, એનું આપણે પ્રોટેક્શન કરાવી શકીએ છીએ. અને એ વસ્તુ આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે આપણી પાસે 2 કાર્બોનિલ ગ્રુપ છે, એક સેચ્યુરેટેડ છે અને એક અનસેચ્યુરેટેડ છે. તો આપણે ખબર છે જો આપણે એનું નોર્મલ પ્રોટેક્શન કરાવીએ તો પ્રોટેક્શન ક્યાં થવું જોઈએ તો કે સેચ્યુરેટેડ કાર્બોનિલ ઉપર થવું જોઈએ, અનસેચ્યુરેટેડ કાર્બોનિલ ઉપર ના થાય. પણ અહીંયા આપણે કઈ મેથડ યુઝ કરેલી છે તો કે ન્યોરીની મેથડ યુઝ કરેલી છે. અને ન્યોરીએ શું કરેલું છે તો કે એનું પ્રોટેક્શન એવી રીતે કરેલું છે કે આપણને કાયરલ ઓક્ઝિલરી મળે, મતલબ કે કાયરલ સાયક્લિક કમ્પાઉન્ડ મળવો જોઈએ. તો જ્યારે આપણે એનું પ્રોટેક્શન કરીએ ત્યારે એનું પ્રોટેક્શન થવું જોઈએ સેચ્યુરેટેડ ઉપર, પણ અહીંયા 2 જગ્યાએ થાય છે, પણ 96% ક્યાં થાય છે તો કે આલ્ફા બીટા ઉપર થાય છે, અને જ્યારે 4% ક્યાં થાય છે તો કે સેચ્યુરેટેડ કાર્બોનિલ ઉપર થાય છે. મતલબ કે એની રિએક્ટિવિટીને તમે રિવર્સ કરી શકો ક્યારે, જ્યારે આપણે નોરીની મેથડ યુઝ કરીએ ત્યારે. The chemoselective acetylation of the alpha beta unsaturated ketone moiety in the presence of a saturated keto group can also be achieved by using 2,4,6 collodium parasulfonic as a catalyst. મતલબ કે તમારે કાયરલ કમ્પાઉન્ડ નથી બનાવવો, ન્યોરીની મેથડ યુઝ નથી કરવી, તો તમે સેકન્ડ મેથડ છે એનો પણ યુઝ કરી શકો. અને સેકન્ડ મેથડ શું છે તો કે તમારે કેટાલિસ્ટ ચેન્જ કરવાનો, તમે 1,2-ડાયલનો જ યુઝ કરવાનો, પણ આપણે કેટાલિસ્ટ તરીકે શું યુઝ કરશું તો કે 2,4,6 કોલિડિનિયમ પેરાટોલ્યુઇન સલ્ફોનેટ, જેને શોર્ટમાં કહેશું CPTS. અને CPTS કેટાલિસ્ટનો યુઝ કરવાથી પણ એની રિએક્ટિવિટી આપણે ચેન્જ કરી શકીએ. એટલે કે આ છે અનસેચ્યુરેટેડ કીટોન અને આ છે સેચ્યુરેટેડ કીટોન. રિએક્શન થવું જોઈએ સેચ્યુરેટેડ કીટોન ઉપર પણ થાય છે અનસેચ્યુરેટેડ કીટોન, અને 77% જેટલી yieldઆપણને મળે છે. નાવ ધ થર્ડ મેથડ ઇઝ, આપણે 2 મેથડ જોઈ, હવે એક થર્ડ મેથડ પણ આપણે જોઈ લઈએ. અહીંયા અગેન આપણને ખબર છે કે એક આપણી પાસે શું છે તો કે કીટોનિક ફંક્શનલ ગ્રુપ અને એક છે આલ્ડીહાઇડ ફંક્શનલ ગ્રુપ. તો રિએક્ટિવિટી કોની વધારે છે તો કે આલ્ડીહાઇડની વધારે છે. તો જો આપણે પ્રોટેક્શન કરીએ તો રિએક્શન કોના ક્યાં થવું જોઈએ તો કે આલ્ડીહાઇડ ઉપર થવું જોઈએ, અને આલ્ડીહાઇડ ઉપર જ ખરેખર થાય. તો એના માટે શું કરવાનું તો કે એનું અલગથી પ્રોટેક્શન કરવાનું. એટલે શું થશે તો કે પહેલાં આલ્ડીહાઇડને આપણે રિએક્ટિવ કરી દેવાનું, મતલબ કે એની રિએક્ટિવિટી વધારે હોવાથી એનું રિએક્શન કરાવી દેવાનું, અને ત્યારબાદ કીટોનનું આપણે કીટાલમાં કન્વર્ઝન કરશું. તો ફર્સ્ટ સ્ટેપમાં આલ્ડીહાઇડનું રિએક્શન કરાવશું ડાયમિથાઇલ સલ્ફર સાથે, અને ડાયમિથાઇલ સલ્ફર સાથે એનું રિએક્શન કરવાથી આ રીતે સોલ્ટ ફોર્મેશનમાં આવશે, અને ત્યારબાદ કરાવશું એનું પ્રોટેક્શન, અને એનું પ્રોટેક્શન કરવાથી ઇટ વિલ બી કન્વર્ટેડ નાવ ઇન્ટુ કીટાલ. મતલબ કે હવે કીટોનિક ફંક્શનલ ગ્રુપ ફ્રી હોવાથી ત્યાં શું થઈ જશે એનું પ્રોટેક્શન થઈ જશે, અને ત્યારબાદ કરશું એનું બેઝિક હાઇડ્રોલિસિસ. અને એનું બેઝિક હાઇડ્રોલિસિસ કરશું તો ખાલી આ જ લિંકેજ બ્રેક થશે, કારણ કે આપણને ખબર છે એસિટાલ અને કીટાલ કેવા છે બેઝમાં સ્ટેબલ છે. જો એસિડિક હાઇડ્રોલિસિસ કરેલું હોય ને તો આ લિંકેજ બ્રેક થઈ જાય, પણ એસિટાલ અને કીટાલ બેઝમાં કેવા છે સ્ટેબલ છે, અને એની સ્ટેબિલિટી હોવાને લીધે અહીંયા આપણે બેઝિક હાઇડ્રોલિસિસ કરીએ તો એ લિંકેજ એમનેમ રહેશે, અને જ્યારે આલ્ડીહાઇડનું શું થઈ જાય છે ડીપ્રોટેક્શન થઈને 65% જેટલી yield આપણને મળે છે. Remarkable chemoselectivity in the acetylation of the carbonyl groups can promoted by the microwave irradiation. મતલબ એવું કહેવા માંગે છે કે આ જેની રિએક્ટિવિટી છે આપણે એને જેને ચેન્જ કરીએ છીએ રિએક્ટિવિટી, એક તો બાય ન્યોરિસ મેથડ યુઝ ના કરવી હોય તો જે બીજો કેટાલિસ્ટ છે દેટ ઇઝ ધ CPTS, એનો યુઝ કરી શકીએ, અથવા તો એને ફોર્મ કરી શકીએ અને રિએક્શન કરાવી શકીએ ડાયમિથાઇલ સલ્ફર સાથે. હજુ એક આપણી પાસે મેથડ છે કે માઇક્રોવેવ ઇરિડિએશન આપી શકીએ. જ્યારે એને માઇક્રોવેવ ઇરિડિએશન આપીએ ત્યારે પણ શું થાય તો કે ફોર એક્ઝામ્પલ ધ સાયક્લિક કીટોન્સ કેન બી સિલેક્ટિવલી કન્વર્ટેડ ટુ ધેર કોરિસ્પોન્ડિંગ એસિટાલ્સ. મતલબ આપણને ખબર છે, આપણે અહીંયા રિએક્ટિવિટીમાં જોયું તો
અહીંયા રિએક્ટિવિટીમાં આપણે શું જોયું છે તો કે એસાયક્લિક કીટોનની રિએક્ટિવિટી વધારે છે ઓવર સાયક્લિક કીટોન, અને સાયક્લિક કીટોન ની રિએક્ટિવિટી વધારે છે ઓવર આલ્ફા બીટા અનસેચ્યુરેટેડ કાર્બોનિલ કમ્પાઉન્ડ. તો એ વસ્તુ આપણને ખબર છે. તો જ્યારે આપણે એને માઇક્રોવેવ ઇરેડિયેશન આપીએ ત્યારે શું થાય છે તો કે રિએક્શન થવું જોઈએ એસાયક્લિક કીટોનનું, પણ રિએક્શન થાય છે કોનું? સાયક્લિક કીટોનનું. અને એ પણ આપણને yieldકેટલી આપે છે તો કે 92% જેટલી yield આપણને આપે છે. જો the cyclic ketone can selectively converted to their corresponding acetyl while the acyclic ones remain unchanged. મતલબ કે એસાયક્લિકમાં કોઈ ચેન્જ આવતો નથી, જ્યારે ખરેખર રિએક્શન ક્યાં થવું જોઈએ તો કે એસાયક્લિક ઉપર થવું જોઈએ, પણ એને માઇક્રોવેવ ઇરેડિયેશન આપવાથી એની રિએક્ટિવિટીમાં ચેન્જ આવે છે. Moreover, the alpha beta unsaturated aldehydes and the ketone react faster than the corresponding saturated compound. મતલબ કે સેચ્યુરેટેડ કરતાં અનસેચ્યુરેશનની રિએક્ટિવિટી કેવી હોય છે? ઓછી હોય છે. તો જ્યારે આપણે પ્રોટેક્શન કરાવી ત્યારે સેચ્યુરેટેડ કાર્બોનિલનું થવું જોઈએ, પણ જો તમે એને માઇક્રોવેવ રેડિયેશન આપો તો એની રિએક્ટિવિટીમાં શું આવે છે? રિવર્શન આવે છે. અને કોણ રિએક્ટિવ થઈ જાય છે તો કે આલ્ફા બીટા અનસેચ્યુરેટેડ રિએક્શન થવાથી ત્યાં આગળ પહેલાં એનું પ્રોટેક્શન થઈ જાય છે. Now the last one via SS acetal. મતલબ કે SS acetal આપણે કઈ રીતે બને છે એ પણ આપણે જોઈ લે. Unlike with the corresponding oxygen-oxygen acetal, there is a less selectivity between the cyclic and acyclic thioacetal in their ease of formation and the cleavage. મતલબ કે ઓક્સિજન એસિટાલ્સમાં આપણી પાસે વેરાયટી ઓફ સિલેક્ટિવિટી હતી, મતલબ કે આપણે વેરાયટી ઓફ રિએજન્ટનો યુઝ કરી શકીએ ફોર ધી પ્રોટેક્શન એન્ડ ડી પ્રોટેક્શન ઓલ્સો, બટ SS એસિટાલમાં એવું નથી, મતલબ કે એટલા બધા આપણને ઓપ્શન મળતા નથી ફોર ધ ફોર્મેશન એન્ડ ક્લીવેજ ઓલ્સો. Moreover, since cleavage of the thioacetal often requires the mercury salt, અને એ વસ્તુ આપણે આગળ પણ જોઈ, હમણાં થોડીક વાર પહેલાં પણ જોઈ કે જ્યારે આપણી પાસે SS એસિટાલ હોય ત્યારે ટ્રાન્ઝિશન સોલ્ટનો આપણે યુઝ કરવાનો છે ફોર ધી ડી પ્રોટેક્શન. એન્ડ mercury plus salt, the reaction is environmentally less attractive when compared to oxygen acetylation. મતલબ કે જ્યારે એનું કમ્પેરિઝન SS એસિટાલનું કમ્પેરિઝન ઓક્સિજન કેટાલિસ્ટ એસિટાઇલાઇઝેશન સાથે કરાવીએ તો એ કેવું છે? એન્વાયરમેન્ટલી લેસ એટ્રેક્ટિવ છે, મતલબ કે એનો યુઝ ઓછો કરવામાં આવે છે. શું કામે? તો કે જ્યારે મર્ક્યુરી સોલ્ટનો યુઝ કરીએ છીએ ફોર ધી ડી પ્રોટેક્શન, તો મર્ક્યુરી સોલ્ટ શું છે? બિકોઝ ધ હાર્મફુલ ફોર ધ લિવિંગ ઓર્ગેનિઝમ, અને મર્ક્યુરી સોલ્ટ છે એ લિવિંગ ઓર્ગેનિઝમ માટે હાર્મફુલ છે એટલા માટે. The preparation of thioacetals involve the treatment of the carbonyl substrate with the dithiol. મતલબ કે આપણી પાસે 1,2-diol હોય એની જગ્યાએ 1-dithiol, આને ડાયથાયોલ કહેવાય. આ રીતનો સ્ટ્રક્ચર હોય SH અને ડાયથાયોલ કહેવાય. ઇન ધ પ્રેઝન્સ ઓફ એસિડ કેટાલિસ્ટ, જેમ 1,2-diol યુઝ કરતા હતા ઇન ધ પ્રેઝન્સ ઓફ એસિડ, એવી રીતે યુઝ કરશું ડાયથાયોલ ઇન ધ પ્રેઝન્સ ઓફ એસિડ કેટાલિસ્ટ. તો શું થઈ જાય તો કે કોરિસ્પોન્ડિંગ SS એસિટાલમાં એનું કન્વર્ઝન થઈ જાય. ઓકે. Since the thioacetals are quite stable towards the hydrolysis, there is no special needed for the removal of water molecule. અને આપણને ખબર છે જ્યારે આપણી પાસે OO એસિટાલ હોય તો એ એસિડિક હાઇડ્રોલિસિસ આપે છે, પણ આપણે શું અહીંયા બનાવીએ છીએ? SS એસિટાલ બનાવીએ છીએ, અથવા તો એને કહી શકાય કે થાયો એસિટાલ બનાવીએ છીએ. તો થાયો એસિટાલ છે એનું હાઇડ્રોલિસિસ, એસિડ હાઇડ્રોલિસિસથી લિંકેજ બ્રેક થતી નથી. મતલબ કે અહીંયા આપણે જે રિવર્સિબલ રિએક્શન હોય છે ને વોટર રિમૂવ કરવું પડશે, તો આ સ્થિતિમાં મતલબ કે જ્યારે આપણે થાયોલ્સ બનાવેલા છે તો એ સ્થિતિમાં આપણે વોટર રિમૂવરની જરૂર પડતી નથી. Also, since it is more difficult to equilibrium thioacetals than the acetals via protonation, the double bond migration in the thioacetylation of the enone is usually not observed. મતલબ કે આપણે OO એસિટાલ્સમાં એવું જોયું હતું કે જ્યારે આલ્ફા બીટા અનસેચ્યુરેટેડનું પ્રોટેક્શન કરતા હોય તો ડબલ બોન્ડનું માઇગ્રેશન થઈ જાય છે, એવું આની અંદર જોવા મળતું નથી. મતલબ કે આપણે જ્યારે આલ્ફા બીટા અનસેચ્યુરેટેડનું પ્રોટેક્શન કરશું બાદ ધ થાયોલ, તો આ જે ડબલ બોન્ડનો એ શિફ્ટિંગ થવું જોઈએ એ શિફ્ટિંગ થતું નથી. The lower basicity of the thiol as compared to the alcohol make the thionium ion formation more difficult and thus renders the thioacetal more resistant to the hydrolytic cleavage. મતલબ અહીંયા આગળ આપણે એવી વાત કરી કે જે થાયોએસિટાલ બને છે એ એસિડ હાઇડ્રોલિસિસથી બોન્ડ એનો બ્રેક થતો નથી, મતલબ કે એની લિંકેજ છે એ બ્રેક થતી નથી. તો એનું રીઝન આપેલું છે. શું કામે? તો કે લોઅર ધ બેઝિસિટી ઓફ થાયોલ, થાયોલની બેઝિસિટી ઓછી છે એઝ કમ્પેર ટુ ધી એલ્કોહોલ. તો એના લીધે શું થાય છે તો કે ફોર્મેશન ઓફ થાયોનિયમ આયન ફોર્મેશન ઇઝ મોર ડિફિકલ્ટ.
મતલબ કે એ વધારે ડિફિકલ્ટ છે એટલે એ ફોર્મ થતું નથી. એન્ડ ધસ ધ રેન્ડર્સ થાયોએસિટાલ મોર રેઝિસ્ટન્ટ ટુ હાઇડ્રોલિટિક ક્લીવેજ, એટલે એનું હાઇડ્રોલિટિક ક્લીવેજ પણ થતું નથી. હેન્સ ધ ઓએસિટાલ મોઇટી કેન બી સિલેક્ટિવલી ડીપ્રોટેક્ટેડ ઇન ધી પ્રેઝન્સ ઓફ થાયોએસિટાલ પ્રોટેક્ટિંગ ગ્રુપ. અને આપણને ખબર છે કે જો આપણી પાસે બે પ્રોટેક્ટિંગ ગ્રુપ હોય, ધેટ ઇઝ એક જગ્યાએ થાયોએસિટાલ હોય અને એક જગ્યાએ ખાલી એસિટાલ હોય, તો આપણે ડીપ્રોટેક્શન કરવું હોય ખાલી એસિટાલનું, તો આપણે શું કરવાનું, તો કે એનું એસિડ હાઇડ્રોલિસિસ કરવાનું. કારણ કે આપણને ખબર છે એસિડ હાઇડ્રોલિસિસથી એસિટાલની લિંકેજ બ્રેક કરાવી શકાય છે, થાયોએસિટાલની લિંકેજ બ્રેક કરાવી શકાતી નથી, કારણ કે થાયોએસિટાલ છે એ એસિડિક કન્ડિશનમાં સ્ટેબલ છે. તો આ રીતે આપણી પાસે બે લિંકેજ છે, અહીંયા એસિટાલ છે ને અહીંયા થાયોએસિટાલ છે, તો એનું આપણે કરાવીએ છીએ એસિડિક હાઇડ્રોલિસિસ. તો શું થઈ જશે, તો કે એસિટાલ લિંકેજ બ્રેક કરીને કોરિસ્પોન્ડિંગ એલ્કોહોલ આપશે, જ્યારે થાયોએસિટાલ લિંકેજ એઝ ઇટ ઇઝ રહેશે. હવે પણ આપણે એસિટાલ લિંકેજનો બ્રેક કરાવવું હોય તો આપણને ખબર છે, આપણે ઉપર વાત કરી કે એસિટાલ લિંકેજને બ્રેક કરવા માટે એના ડીપ્રોટેક્શન માટે ટ્રાન્ઝિશન મેટલના સોલ્ટ વપરાય છે, અને ફોર એક્ઝામ્પલ મર્ક્યુરી+2 સોલ્ટનો યુઝ થાય છે. તો અહીંયા મર્ક્યુરી+2 સોલ્ટનો યુઝ કરીને આપણે એનું ડીપ્રોટેક્શન કરાવી શકાય. અને બીજી પણ ડીપ્રોટેક્શનની મેથડ છે, જો તમારે મર્ક્યુરી સોલ્ટ યુઝ ના કરવો હોય તો તમે યુઝ કરી શકો રિડક્ટિવ પ્રોટેક્શન. અને રિડક્ટિવ ડીપ્રોટેક્શન માટે આપણે યુઝ કરશું રિડ્યુસિંગ એજન્ટ, ધેટ ઇઝ ધ રેની નિકલ ઇન ધ પ્રેઝન્સ ઓફ હાઇડ્રોજન. તો અહીંયા આપણે કાર્બોનિલ મળવું જોઈએ, એની જગ્યાએ શું થઈ જાય છે, એનું ડીઓક્સિજનેશન થઈને એ રિડક્ટિવ પ્રોડક્ટ આપણને આપે છે, મતલબ કે એનું રિડક્શન થઈને આપણને આલ્કીન પ્રોડક્ટ આપે છે. તો આપણે આલ્કીન પ્રોડક્ટ મળે છે, અને ધ ડીપ્રોટેક્શનમાં શું થઈ જાય છે, કાર્બોનિલ ગ્રુપ અહીંયા રિમૂવ થઈ જાય છે, એટલે કે ડીઓક્સિજનેશન થઈ જાય છે જ્યારે આપણે રિડક્ટિવ ડીપ્રોટેક્શન કરીએ ત્યારે. તો આજનો વિડીયો લેક્ચર આપણે અહીંયા સુધી રાખીએ કે જેમાં આપણે શીખા પ્રોટેક્શન ઓફ કાર્બોનિલ ગ્રુપ ઓફ ધી આલ્ડીહાઇડ એન્ડ કીટોન બાય ધ ફોર્મેશન ઓફ ધી એસિટાલ્સ. ઓકે, આ વિડીયો લેક્ચરમાં કોઈને કાંઈ કન્ફ્યુઝન હોય તમે પર્સનલી મને કોન્ટેક્ટ કરી શકો છો. થેન્ક યુ.